तुमने नहीं दी जो साइड नहीं रखी। मीठू इसको बोलते हैं मकाओ। મકાઉ મકાઉ इसका આનું નામ છે ભાઈ એલેક્સ અને ઓલાનું નામ છે સ્ટેલા. स्टेला પેર છે સ્ટેલા. પેલા મકાઉ કહેવાય ભાઈ આને મકાઉ. इधर एक ग्रेप है। આફ્રિકન ગ્રે પેરોટ છે મિત્રો, આ તમે જે જોઈ શકો છો અને એની ઇન્ફોર્મેશન પણ અહીંયા લખેલી છે. આફ્રિકા 40 થી 60 વર્ષ લગી જીવી શકે છે ભાઈ. લંબાઈ 33 સેન્ટીમીટર ને વજન 410 ગ્રામ લગી. ફૂડમાં ફ્રૂટીસ ને એવું બધું લે છે ભાઈ. આપણી સાથે છે ભાઈ, એ આપણને ગાઈડ કરી રહ્યા છે બધું. આને શું કહેવાય ભાઈ? अच्छा, ये वाले रेनबो लोरीफिश बर्ड है, ये ऑस्ट्रेलिया का है। ऑस्ट्रेलिया का मोस्ट ब्यूटीफुल पैरेट में इसका काउंटिंग होता है। और अच्छा। वो ग्रे આ અમેરિકાનો છે ને ભાઈ? हाँ अमेरिका साउथ में कांच में हो गया ભાઈ એને બહાર લઈ જાય છે. ઓલા ભાઈ બોલાવે એટલે નીચે આવ્યો અને ફૂડમાં આપે છે પિસ્તા ને એવું બધું. જો એને મજા આવી. શું કીધું એને થેન્ક યુ. અને બહુ સમજો હોય આ પોપટ બધા. બહુ સમજદાર હતો એ. 40-50 વર્ષ જીવે એટલે માણસ ભેગું જીવવાનું. આનું લાઇસન્સ લેવું પડે ને ભાઈ? हाँ इसके लिए रजिस्ट्रेशन करवाना
ए आ केम सोए छे? ए क्या हुआ बे तेरे को? ए आ सोए से लागे? हाँ, आँख तो खुली છે આને દેખાય છે હો બધું. જો આ પાછો ઓલો મંકી હો, મંકી ને તમે જોઈ લો પાછો, બહુ મસ્તી નો મંકી છે. તમારે ધક્કો થાય એમાં એમ જ છે અહીંયા 100%. આવજો, જરૂરી વિઝિટ કરજો. બહુ મસ્તીનું છે. નીતિશભાઈ આપણને ગાઈડ કરે છે, મજા આવે છે. 1 નંબર બધું સમજાવે છે કે આ પ્રમાણે હોય અને આયુષ્ય આ હોય. एक तरह से इन्हीं जैसा होता है। वो 7 लाख मारते को बताओ कुछ नहीं, तो 7 में वो बड़ी वाली वो 7 मारते हैं तो कुछ नहीं, कल में पैर मारते हैं तो प्रेशर हो जाता है, किसी को मारेगा तो इतना पावर है।